વર્ષા ઋતુનું આગમન થઈ ગયું છે અને આમાં કબૂતરની જુવારી, તો કોઈ પણ ક્ષેત્રમાં તમે જ્યાં રહેતા હો ત્યાં કબૂતર તમને દેખાય તો જણ પહોંચાડો એ તમારી વાત જોઈ। આયા હૈ સો જાયેગા રાજા રંગ ફકીર, 2 दिन दुनिया के लिए मत भूलो जगदीश। આ મનુષ્ય જન્મ મળ્યો યાર તો ક્યાંક સેવાના કામ કરીને જીવન સાર્થક કરી લેજો। તમે આવ્યા ત્યારે ખાલી હાથ આવ્યા હતા અને જવાના ત્યારે ખાલી હાથ જવાના છે, તો ઈશ્વરને ગમે એવા કામ કરીજો યાર। અને આ પાછો મનુષ્ય જન્મ મળે નહીં મળે ખબર નથી યાર।